नमस्कार मारा मित्रों, स्वागत करो बधानु। आज आप जबरदस्त लव वीडियो एडिटिंग अंदर तो आज आप जबरदस्त लव स्टेटस से बनाता शीखवाना छे। तुम फूल प्रोजेक्ट अंदर तमने स्क्रीन देखा रह्यु छे आवो वीडियो। तुम एक फूल प्रोजेक्ट अंदर मात्र तमारो फोटो मूकी अने बनाता शीखी शकशो तमारा नामनी साथे। तो वीडियो पसंद आवे तो लाइक करजो, शेर करजो, तमारा फ्रेंड मित्रों साथे वधारे आ वीडियो जोवा माटे चैनल सब्सक्राइब करी चैनल साथे जोड़ाई देजो। तो आनो नानो डेमो जोई लो। फूल डेमो तमने टेलिग्राम चैनल ની અંદર મળી જશે, लिंक आप डिस्क्रिप्शन ની અંદર આપેલી છે। तो डेमो ने તમે જે વિડિયો જોશે એ વિડિયો બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ ને એડ કરવાનો છે। પ્રોજેક્ટ એડ કરવા માટે આપણે તમને એક ડિસ્ક્રિપ્શન ની અંદર એક નાનકડી લિંક આપેલી છે। લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ગૂગલ ની અંદર ખુલીને આવી જશે। અહીંયા આગળ તમને આ રીતે લખ્યું દેખાય છે, આના પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે એક વેબસાઇટ ખુલીને આવશે। અહીંયા આગળ તમને ઉપરની સાઈડમાં એક સર્ચ નું બટન દેખાય છે, આના પર તમારે ક્લિક કરવાનું છે। અહીંયા આગળ તમારે કોડ લખી દેવાનો છે 1096, ઠીક છે, આ રીતે 1096 1096 લખી અને તમારે સર્ચ કરવાનું છે। સર્ચ કરશો આ રીતે ફોટો આવી જશે। આ ફોટા પર તમારે ક્લિક કરી દેવાનું। ફોટા પર ક્લિક કર્યા પછી તમારે આને ઉપરની તરફ થોડું નીચે જવાનું છે। નીચે આવશો એટલે તમને અહીંયા આગળ આવી રીતે ફૂલ પ્રોજેક્ટ છે તે લખેલું જોવા મળી જશે। અહીંયા આગળ તમને દેખાડ્યું છે ફૂલ પ્રોજેક્ટ, આના પર તમે ક્લિક કરશો ડાયરેક્ટ અલાઇટ મોશનની અંદર આપણો જે ફૂલ પ્રોજેક્ટ છે તે એડ થઈને આવી જશે। आ रीते तमारी पासे प्रोजेक्ट एड थईने आवी जाय। हवे अहींया आगळ तमने जो फूल प्रोजेक्ट ની અંદર બધું જ છે તે સેટ થયેલું રહે છે। તો સૌપ્રથમ આપણે જે વચ્ચે જે ગોલ્ડ રાઉન્ડ ની અંદર ફોટો છે તેને આપણે સેન્ડ કરશું। તેના માટે તમને અહીંયા આગળ એક આવી રીતે जो म्यूजिक ने नीचे एक ग्रुप देखाई रह्यु छे, आ जे ग्रुप लख्યું છે આના પર તમારે ક્લિક કરવાનું રહેશે। ક્લિક કરશો નીચે ઓપ્શન આવશે એડિટ ગ્રુપ નો, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે અને આ જે ફોટો છે ફોટા પર ક્લિક કરી દેવાનું છે। આથી તમારે કલર અને ફિલ નો જે ઓપ્શન આવી રહ્યો છે એના પર ક્લિક કરવાનું છે અને આ જે નંબર આવશે આ નંબર ઉપર તમારે ક્લિક કરી હવે તમારે જે ફોટો અહીંયા આગળ રાખવો હશે તે ફોટો તમારે અહીંયા આગળ સેન્ડ કરવાનો રહેશે। तो नीचे આપણે એક ફોટો છે ત્યાં આગળ એડ કરીને લઈ લઈએ છીએ। આ રીતે ફોટો આપણે સિલેક્ટ કર્યો છે, પ્લસ ના આગળ ક્લિક કરશું તો આ રીતે આપણો ફોટો અહીંયા આગળ આવી ગયો છે। હવે બેક દબી દેવાનું છે, ઠીક। તો આ જે ગોલ્ડ રાઉન્ડ છે તેની અંદર આપણો ફોટો બદલી ગયો છે। હવે વચ્ચે બેકગ્રાઉન્ડ ની અંદર બીજું કે નીચે તમને એક ફોટો દેખાઈ રહ્યો છે તે તમારે સેન્ડ કરવો તો નીચે તમને આગળ ફોટો મળી જશે। આના પર ક્લિક કરી કલરની ફિલ્ડમાં તમારે જવાનું અને નીચે એક લાઈન આવશે નંબર, આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું। લાઈન ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા ફોટા ઉપર થઈને આવશે। તો અત્યારે તમે જે ફોટો રાખ્યો છે તે ફોટો અથવા તમે અલગ ફોટો તમારે લેવો તો અલગ ફોટોમાં તમે લઈ શકો। बस प्लस ना पर क्लिक कर दो, बैकग्राउंड में तमारो ते फोटो एड थईने आवी जशे। हवे अहींया આગળ તમને નામ લખેલું દેખાઈ રહ્યું છે ડીજે અલ્પેશ ક્રિએશન છે, નીચે અલ્પેશ ક્રિએશન લખ્યું છે। તે બે લાઈન તમને અહીંયા આગળ મળી જશે, ડીજે અલ્પેશ ક્રિએશન અને @અલ્પેશ ક્રિએશન। બસ તમારે આના પર ક્લિક કરી અહીંયા આગળ એડિટ ટેક્સ્ટ નો ઓપ્શન આવશે, એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમારે તમારું નામ લખી લેવાનું છે। ડિલીટ કરી તમારું નામ લખી દેવાનું એટલે તમારા નામ ઉપર આવી જશે। નીચે જે અહીંયા આગળ આપણે લખ્યું છે इंस्टानी आईडी एड करी है तो आप आने पर अहींथी डिलीट कर दईशुं। एडिट टेक्स्ट में जई अने तमारुं नाम अहींया आगळ तमे लखी लेजो એટલે તમારા નામ ઉપર આખો વિડિયો બની અને આવી જશે। तो विडियो पसंद आवे तो તમારા ફ્રેન્ડ મિત્રો સાથે વિડિયો શેર કરજો, વિડિયોને લાઈક કરજો। મળીશું એક નવા વિડિયોની અંદર। ત્યાર લગી ગુડ બાય।